નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નિયત સંકલનમાં આપણે નિયત સંકલનના ગુણધર્મોની ચર્ચા કરી છે. હવે હકીકતમાં નિયત સંકલન એ પોતે સરવાળાનું લક્ષ્ય દર્શાવે છે. આ વર્ષે બોર્ડમાંથી ટોપિક ભલે કેન્સલ કર્યો હોય, પણ હકીકતમાં આપણે જે સંકલિતો મેળવીએ છીએ એ સંકલિતની આ વ્યાખ્યા છે. એટલે આજે આપણે એની ચર્ચા કરવાના છીએ, જે તમને આગળ જતા ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આપણે એને એકદમ ઇઝી લેવલથી શીખશું અને પછી એનું લેવલ 2 કે વ્યાખ્યા કઈ રીતે વપરાય છે, ખાસ કરીને શ્રેણીલક્ષ જે છે એના સંકલિતો મેળવવા માટે એની વાત કરવાના છીએ. તો આજનો આપણો ટોપિક એકદમ સરળ અને સિમ્પલ, અને એ છે સરવાળાના લક્ષ તરીકે નિયત સંકલન. નિયત સંકલન લિમિટ ઓફ સમ તરીકે ઇંગ્લિશમાં આને ઓળખવામાં આવે છે. હું તમને એની વ્યાખ્યાથી સમજાવું તો સૌથી પહેલા આપણે અહીંયા લઈએ કે f રનિંગ ફ્રોમ ક્લોઝ ઇન્ટરવલ ab ટુ r વ્યાખ્યાયિત વિધેય છે. હવે ખાસ તમે અહીંયા એક નાની અમથી વસ્તુ જોજો કે આપણે આ જે વિધેય છે એ વિધેયને, આ એક વક્ર થઈ ગયો આપણો, જેને y બરાબર f of x કહીએ. અહીંયા હું અંતરાલ a થી b લઉં તો આ અંતરાલમાં વિધેય સતત અને વિકલનીય હોવું જોઈએ. હવે આપણે અતિ સૂક્ષ્મ, ખૂબ જ નાનું હોય એવા h લંબાઈના n ઉપ અંતરાલોમાં આનું વિભાજન કરીએ. એટલે અહીંયા જે છે તો આ શું થઈ જશે, f of a. હવે હું ધારો કે અહીંથી આમ ભાગ પાડું તો આ a પ્લસ h લંબાઈ, અંતરાલની લંબાઈ કેટલી લેશું, h બરાબર. એવી રીતે અહીંયા લઉં તો a પ્લસ 2h, આવી રીતે આવા આ a પ્લસ 3h, a પ્લસ 4h અપ ટુ અહીંયા જે આવશે શું આવશે તો કે a પ્લસ n માઇનસ 1 ઇન્ટુ h, અને આ b પોતે શું થઈ જશે તો કે a પ્લસ nh, a પ્લસ 0, a પ્લસ h, a પ્લસ 2h, a પ્લસ 3h અપ ટુ a પ્લસ nh. એટલે આપણે આ શું કર્યું છે તો આ આટલો અતિ સૂક્ષ્મ ભાગ છે કે આનું ક્ષેત્રફળ, આના ક્ષેત્રફળનો સરવાળો એટલે આખું વિધેય મળે આપણને. અને એ જે મળશે એના માટે આપણે લખીએ તો હું અહીંયા આગળ એના પછીના પોઈન્ટ તરફ જાઉં છું. તો આપણે શું કર્યું છે તો કે અંતરાલ AB ના n સમાન ઉપ અંતરાલમાં વિભાજન કરતા પ્રત્યેક અંતરાલની લંબાઈ કેટલી મળશે તો કે પ્રત્યેક અંતરાલની લંબાઈ h છે. અને અહીંયા આપણને ખબર છે કે b બરાબર a પ્લસ nh, અને તેથી h બરાબર શું લખાય, b માઇનસ a અપોન n. હવે અહીંયા એક વસ્તુ ખાસ યાદ રાખજો કે n ભાગ છે તો ઇન્ફાઇનાઇટ છે, ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ, તો h ટેન્સ ટુ શું થઈ જશે 0, કેમ કે n અંતરાલ અને n ને આપણે અનંત સુધી લઈ જશું, 1 2 3 4 અતિ સૂક્ષ્મ. તો ઓબ્વિયસલી આ અંતરાલની લંબાઈ કેટલી થઈ ગઈ h, અને એની ઊંચાઈ કેટલી થશે એ વિધેયના મૂલ્ય જેટલી. અહીંથી હું આ વિધેયનું મૂલ્ય એટલું લઉં તો આ ઊંચાઈ થઈ નહીં. તો આના ક્ષેત્રફળો શોધીએ આપણે તો આપણને શું મળશે તો એક સિમ્પલ વસ્તુ મળે આપણને. અહીંયા એક શ્રેણી મળે તો કે પહેલાનું શું થશે તો કે h ઇન્ટુ f of a, h
ઇન્ટુ એફ ઓફ એ પ્લસ એચ ઇન્ટુ એફ ઓફ એ પ્લસ એચ. પહેલા ભાગનું ક્ષેત્રફળ, બીજા ભાગનું ક્ષેત્રફળ, એવી રીતે એચ ઇન્ટુ એફ ઓફ એ પ્લસ 3h પ્લસ એચ પ્લસ ડોટ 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 એચ ઇન્ટુ એફ ઓફ એ પ્લસ NH. અને અહીંયા આપણે આ જે શોધીએ છીએ આ શ્રેણીમાં આ h ઇન્ટુ એફ ઓફ એ એટલે 0 થી થઈ ગયું અહીંયા, તો આપણે એનું મૂલ્ય તો મેળવવાનું છે. એફ ઓફ એક લિમિટ થઈ ગઈ, તો અહીંયા એક શ્રેણી વ્યાખ્યાયિત થાય Sn ઇઝ ઇક્વલ ટુ h. અહીંયા હું સિગ્મા લઉં છું, i ઇઝ ઇક્વલ ટુ 1 ટુ n. આ પાર્ટથી આ પાર્ટને હવે કાઢું છું. શું કામ કાઢું છું? જોજો, આ પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ, એવા NH ભાગ લઈ લીધા છે. બરાબર છે. હવે અહીંયા હું n બરાબર 1 લઉં આ ભાગમાં, એટલે ઓલરેડી એફ ઓફ એ આવી જ જવાનું છે અહીંયા. બરાબર. તો અહીંયા શું મળ્યું? તો કે એફ ઓફ એ પ્લસ IH. આ એનું ક્ષેત્રફળ દર્શાવશે. આ સિરીઝ છે, પણ ક્યારે દર્શાવશે? જ્યારે લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી થશે ત્યારે. અહીંયા આપણે સ્પષ્ટ લખી શકીએ કે એફ એ સતત વિધેય છે, તેથી શ્રેણીનું લક્ષ અસ્તિત્વ ધરાવે છે. અને તેથી શું મળે? તો કે લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી Sn ઇઝ ઇક્વલ ટુ લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી h સિગ્મા i ઇઝ ઇક્વલ ટુ 1 ટુ n એફ ઓફ એ પ્લસ IH. અને આ જે લિમિટ મળે છે, આ લિમિટને જ નિયત સંકલન કહેવામાં આવે છે. એટલે જેને નિયત સંકલન તરીકે ઓળખવામાં આવે છે. હવે આ હકીકતમાં શું છે કે આ શ્રેણી શું છે? તો કે આ નાના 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 ટુકડાઓનું ક્ષેત્રફળનો સરવાળો. બરાબર. એટલે આપણે એને અહીંથી એ થી બી ને, એટલે એને સંકેતમાં શું દર્શાવાય? તો કે જેને સંકેતમાં ઇન્ટિગ્રેશન a ટુ b f of x dx વડે દર્શાવાય છે. અને જ્યાં એ અધસીમા, મેં તમને આગળ કીધું હતું આવશે, એ અધસીમા અને બી બરાબર ઉર્ધ્વસીમા છે. અને તેથી હવે ખાસ ધ્યાન આપજો, તેથી હવે આ સંકેત છે એ લિમિટ થઈ, એટલે અહીંયાથી આપણું સૂત્ર થયું a થી b f of x dx બરાબર લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફાઇનાઇટ Sn. અને તેથી સૂત્ર શું મળ્યું? a થી b f of x dx બરાબર લિમિટ n ટેન્ડ્સ ટુ n. અહીંયા h ટેન્ડ્સ ટુ 0 લખી શકો, n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી તો h ટેન્ડ્સ ટુ 0. h સિગ્મા i ઇઝ ઇક્વલ ટુ 1 ટુ n f ઓફ a પ્લસ IH, જ્યાં h બરાબર b માઇનસ a અપોન n. અને આ જે સૂત્ર છે એ સૂત્રને સરવાળાના લક્ષ તરીકેનું નિયત સંકલિતનું સૂત્ર તરીકે ઓળખવામાં આવે છે. અને શું કહીએ છીએ? સરવાળાના લક્ષ તરીકે નિયત સંકલિત. અને આ તમારે શોધવાનું છે. તો અહીંયા આપણે આ સૂત્રનો ઉપયોગ કરીને આપણે લિમિટ મેળવવાની છે. અને એ લિમિટ પછી આપણે એ સૂત્ર બધા અહીંથી આવ્યા છે. તમે જો sin x લેશો તો cosમાં આવશે જવાબ, cos લેશો તો sinમાં આવશે, બધું અહીંથી આવ્યું છે. પણ પછી આપણે જેટલા પણ જવાબ મળ્યા છે એવા જવાબને સૂત્ર તરીકે સ્વીકારી લીધા છે. દાખલા તરીકે x રેસ ટુ n, તો એનો જવાબ આવશે x રેસ ટુ n પ્લસ 1 અપોન n પ્લસ 1. તો એને આપણે સૂત્ર તરીકે સ્વીકાર્યા છે, એટલે આપણું નિયત સંકલન ઇઝી થઈ ગયું છે. આ મૂળભૂત વ્યાખ્યા થઈ સંકલન માટેની. સંકલનનો બેઝિક સિદ્ધાંત છે. અને માટે સંકલન છે એ પણ એક લક્ષ જ છે, સરવાળાનું લક્ષ નિયત સંકલનને કહી શકાય.
તો અહીંયા પણ લિમિટ શોધવાની આવે છે, વિકલનમાં પણ લિમિટ શોધવાની આવે છે. એટલે લક્ષ જે છે એ સૌથી અગત્યની વસ્તુ છે જિંદગીમાં પણ અને મેથ્સમાં પણ. લક્ષ યોગ્ય હશે તો બાકીની બધી મંજિલ આરામથી આપણે પાર કરી શકવાના છીએ. બેટા હવે આના ટોપિક રિલેટેડ એક્ઝામ્પલ ગણવા માટે આપણે જે સૂત્રોની જરૂર પડશે એ તમને આવડે જ છે, છતાંય તે એ સૂત્રોની હું તમને અહીંયા નોંધ કરાવી દઉં. 3 પ્રકારના અલગ અલગ વિભાજિત એક્ઝામ્પલો ગણશું આપણે, જેમાં સૌથી પહેલા બીજગણિત આધારિત હશે, એના પછી ઘાતાંકીય વિધેય અને એના પછી ત્રિકોણમિતીય વિધેય. તો આપણે અહીંયા સૌથી પહેલા બીજગણિત આધારિત દાખલાઓ લેશું. એના માટે કયા કયા સૂત્રની જરૂર પડવાની છે એની હું અહીંયા વાત કરીશ તમને, અને એ એક્ઝામ્પલ આપણે સોલ્વ કરવાનો પ્રયત્ન કરશું, બરાબર, જેથી કરીને તમને એના દાખલાઓ સરળ લાગે. મિક્સ દાખલાઓ પણ લેશું. કઈ રીતે તમારે આ વ્યાખ્યા યુઝ કરવાની છે એની અહીંયા હું તમને થોડીક વાત કરી દઈશ, બહુ ઝાઝી નહીં, કારણ કે બોર્ડની એક્ઝામમાં ટોપિક આ વર્ષે નથી આવવાનો, પરંતુ JEEમાં આવે તો તમે કયા રીતે ગણવાના નથી, બરાબર. એના માટેની રીત અલગ રહેશે. એટલે એક લેક્ચરમાં આપણે આનું કામ પૂરું કરશું. થોડાક સૂત્રો ટાઈપ 1 આમાં બીજગણિત આધારિત સરવાળાનું લક્ષ, એના માટે નોટ જે જરૂર પડવાની છે એની વાત કરું છું. સિગ્મા i is equal to 1 to n I is equal to n into n plus 1/2. નંબર 2 i is equal to 1 to n I square n into n plus 1 to n plus 1/6. નંબર 3 સિગ્મા i is equal to 1 to n I cube, તો ઉપરનો સ્ક્વેર જ કરવાનો છે, n plus 1 whole square by 4. અને નંબર 4 સિગ્મા i is equal to 1 to n 1 અને it is equal to n. બીજગણિત માટે આ સૂત્રનો ઉપયોગ થવાનો છે. આના આધારે એક એક્ઝામ્પલ લઈએ કેવી રીતે સોલ્વ કરવો એ, બરાબર. તો એક્ઝામ્પલ એની ચર્ચા કરશું, જેમાં ખાસ ધ્યાન રાખજો જ્યારે બીજગણિત હોય ત્યારે n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટીની વ્યાખ્યા લેવાની, ઘાતાંકીય વિધેય હોય તો h ટેન્ડ્સ ટુ 0, ત્રિકોણમિતીય વિધેય હોય તો n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી જે જરૂર પડે એ પ્રમાણે. તો અહીંયા તમને કીધું છે કે સરવાળાના લક્ષ તરીકે સંકલિત મેળવો. એમાં નંબર 1 0 to 5 x plus 1 dx. તો સોલ્યુશનમાં તમારે શું કરવાનું છે? સોલ્યુશન તો પહેલું સ્ટેપ કે f એ 0 થી 5 માં સતત છે. બીજું સ્ટેપ 0 to 5 ના n સમાન ઉપ અંતરાલોમાં વિભાજન કરતા પ્રત્યેક ઉપ અંતરાલની લંબાઈ h બરાબર b minus a upon n બરાબર 5 minus 0 upon n બરાબર 5/n. 0 અને 5 એટલે a અને આ b, બરાબર. હવે ત્રીજી વસ્તુ તમારે એક મેળવી લેવાની. આપણી પાસે છે અહીંયા f of x બરાબર x plus 1. આપણે મેળવીએ f of a એટલે કેટલા છે 0, f of a plus ih બરાબર f of 0 plus ih એટલે ih બરાબર આની અંદર ih મૂકો એટલે આ થઈ ગયું ih plus 1. તો f of a plus ih બરાબર આપણે શું મળશે? f of ih plus 1. આટલું મેળવ્યા પછી અહીંયા આપણે આ આટલું કોમન બધામાં લખાણ આવશે. હવે
0 થી 5 x plus 1 dx is equal to limit n tends to infinity h sigma I is equal to 1 to n f of a plus ih બરાબર લિમિટ n tends to infinity h ની વેલ્યુ આપણી પાસે છે 5/n અને સિગ્મા I is equal to 1 to n f of a plus ih is equal to ih plus 1 અહીંયા હું હજી h એમ નામ રાખું એક વખત કેમ કે આ બધામાં લાગુ પડશે ને તો અહીંયા લિમિટ n tends to infinity હવે જો આ સિગ્મા બંનેને અલગ અલગ લાગે એટલે h આમ તો અલગ લગાડી દઉં એકવાર I is equal to 1 to n ih plus h સિગ્મા I is equal to 1 to n 1 બરાબર આ આખું સ્ટેપ છે લિમિટ n tends to infinity h into h એટલે h સ્ક્વેર એટલે 5/25/n સ્ક્વેર કૌંસમાં સિગ્મા I એટલે n into n plus 1/2 પ્લસ 5/n into n બધી કિંમતો મૂકી h નો સ્ક્વેર એટલે 25/n સ્ક્વેર 5/n હવે તમે જુઓ અહીંથી ખાસ આ n કેન્સલ આમાંથી એકવાર n કેન્સલ અહીંથી n કોમન લઈએ તો આ પણ કેન્સલ એટલે લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી 25 અહીંયા શું વધ્યું તો કે 1 પ્લસ 1/n ડિવાઇડેડ બાય 2 n કોમન નાખ્યા કેન્સલ કરી નાખ્યા અને પ્લસ 5 હવે એઝ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી તો 1/n ટેન્ડ્સ ટુ 0 એટલે હવે લિમિટ મૂકી દઈએ તો આ 0 થઈ જશે એટલે અહીંયા વચ્ચે 25/2 પ્લસ 5 5 દુ 10 10 વત્તા 25 એટલે 35 એટલે I બરાબર આવશે 35/2 આ રીતના તમારું લક્ષ્ય સરવાળાના લક્ષ્ય તરીકે મળે છે હવે તમે આમ નામ ગણો તો x નું શું થાય x² / 2 એટલે 25 અને પ્લસ x એટલે 5 સીધું આવી ગયું એટલે તમે પરીક્ષામાં ડાયરેક્ટ કરશો પણ લખાણ આવે તો આ રીતે કરવાનું થાય બરાબર હજી એક થોડોક લાંબો એક્ઝામ્પલ બીજગણિતમાં લઈ લઉં અને પછી આપણે ઘાતાંકીય વિધેયમાં આગળ વધશું બરાબર તો અહીંયા ખાલી હું રકમ બદલું છું અને હવે આગળ આ સૂત્રોની જરૂર પડશે તો ઠીક છે નહીંતર ગણતરી થોડીક અહીંયા પણ કરવી પડશે તો આપણે કરશું બરાબર હવે જો ચેન્જીસ જ્યાં જ્યાં થશે એ ક્યાં થશે એક તો અંતરાલ બદલશે બરાબર એ અંતરાલના આધારે h ની કિંમત બદલશે અને એક બદલશે તમારું વિધેય એટલે f of ih બદલશે અહીંયા સુધી બધું એમનેમ રહેશે આ વસ્તુ તમારી બધી બદલાતી જશે અને એ પ્રમાણે આપણે આગળ વધતા જશું બરાબર આ સૂત્ર તો એવું ને એવું રહેશે વિધેય કયું આપું છું એના ઉપર આધાર રાખશે હજી એક આપણે એક્ઝામ્પલ થોડોક લાંબો લઈ લઈએ એટલે આપણને વધારે ખ્યાલ આવે તો અહીંયા આપણે લઈએ ઇન્ટિગ્રેશન 0 to 2 અને હવે થોડુંક દ્વિઘાતમાં લઈએ આપણે 3x² - 2x + 4 પછી તમે આવી કોઈ પણ રકમો છે એની પ્રેક્ટિસ કરી રાખજો આની સિવાય બધું કાંઈ વધારાનું આવવાનું નથી તો સિમ્પલ f એ 0 થી 2 માં સતત વિધેય છે 0 થી 2 ના n સમાન ઉપર અંતરાલોમાં વિભાજન કરતા પ્રત્યેક ઉપઅંતરાલની લંબાઈ 2 - 0/n = 2/n f of x બરાબર અહીંયા છે આપણી પાસે 3x² - 2x + 4 a બરાબર શું થઈ ગયું 0 એટલે આ મળી ગયું f of ih x ની જગ્યાએ શું મૂકી દેવાનું ih તો 3i² h² - 2ih + 4 ગણતરીમાં અહીંયા ધ્યાન રાખવું પડશે તો અહીંયા 0 થી 2 3x² - 2x + 4 dx = હવે અહીંયાથી જો આ લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફાઇનાઇટ આ h સિગ્મા I = 1 to n f of a plus ih તમે મેળવી લીધું છે 3i² h² - 2ih + 4 બેટા આ ગણતરી માટે
તમને ખબર છે h અહીંથી બહાર આવતા જશે ને એ પ્રમાણે, એટલે અહીંયાથી લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી, અહીંયાથી h એટલે h ક્યુબ, આગળ 3 અને સિગ્મા i ઇઝ ઇક્વલ ટુ 1 ટુ n i સ્ક્વેર માઇનસ 2h સ્ક્વેર સિગ્મા i ઇઝ ઇક્વલ ટુ 1 ટુ n i પ્લસ 4h સિગ્મા i ઇઝ ઇક્વલ ટુ 1 ટુ n 1. હવે આપણે બધી કિંમતો મૂકવાની છે. તો લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી કૌંસમાં 3h ક્યુબ એટલે 8 બાય n ક્યુબ કૌંસમાં i સ્ક્વેર એટલે n પ્લસ 1 2n પ્લસ 1 બાય 6. હવે બીજું સ્ટેપ છે અહીંયા 2 ઇન્ટુ h સ્ક્વેર એટલે 4 અપોન n સ્ક્વેર n ઇન્ટુ n પ્લસ 1 બાય 2 અને પ્લસ 4 ઇન્ટુ 2 બાય n ઇન્ટુ n. બધા સૂત્રો વાપર્યા છે, h ની કિંમત મૂકી છે. અહીંયાથી તમે જુઓ તો પેલા આ 3, અહીંયા 2, આ 2, આ 4, એના પછી આ 2 અને 2 કેન્સલ, અહીંયાથી n કેન્સલ, આ બધામાંથી અહીંયાથી n અને n કેન્સલ થશે, અહીંયાથી n અને n ક્યુબ કેન્સલ થશે, બરાબર. એટલે લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી કૌંસમાં શું વધ્યું અહીંયા 4, છેદમાં કાંઈ નથી કારણ કે n ક્યુબ કેન્સલ થવાનો છે, તો અહીંયા આવશે 1, બીજા કૌંસમાં 1 પ્લસ 1 અપોન n, ત્રીજા કૌંસમાં 2 પ્લસ 1 અપોન n કોમન કાઢીને કેન્સલ કરી દીધા છે. હવે માઇનસ અહીંયાથી n સ્ક્વેર કોમન થશે, છેદમાં આને પણ કાંઈ નથી, અહીંયા 4, અહીંયા 1 અને આ થઈ ગયું 1 પ્લસ 1 અપોન n પ્લસ 4 દુ 8. n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી તો 1 અપોન n ટેન્ડ્સ ટુ 0. હવે અહીંયા લખું છું તો આ પદ 0 થઈ જશે, જુઓ, એટલે આપણે સીધો ગુણાકાર જ લખવાનો છે. આ 0, આ પણ 0 અને આ પણ 0, બરાબર. તો શું આવશે? તો અહીંયા લખીએ આપણે તો કે 4 ઇન્ટુ 1 ઇન્ટુ 1 એટલે 4, પછી સોરી આ 4 ઇન્ટુ અહીંયા પાછળ 2 છે એટલે 8 થઈ ગયા અહીંયા, માઇનસ 4 ઇન્ટુ 1 ઇન્ટુ 1 એટલે માઇનસ 4 પ્લસ 8, બરાબર. તો જવાબ આવી ગયો i બરાબર -4. રીચેક કરવા માટે તમે જો તમારે ચેક કરવું હોય તો આ શું થશે 3x³ બાય 3 માઇનસ 2x² બાય 2 પ્લસ 4x. અહીંથી 2 2 કેન્સલ, અહીંથી 3 3 કેન્સલ, 2 નો ઘન 8 માઇનસ 2 નો વર્ગ 4 પ્લસ 8. આ જવાબ, આ ચેકિંગ માટે, બરાબર. પણ છેલ્લે જવાબ લખવાનો, તમારે પરીક્ષામાં નથી આવવાનું એટલે સારું છે આ વર્ષે, પણ મેં ભણાવી દીધું છે તમને જેથી કરીને થોડુંક આવડે, કારણ કે કોલેજમાં આવવાનું છે હો ભાઈ. તો આ વાત થઈ બીજગણિત આધારિત, જેમાં તમારે હંમેશા i² i એના સૂત્રો વાપરવાના થશે. હવે હું ઘાતાંકીય દાખલા હોય તો કઈ રીતે ગણવાના એની વાત કરું, ટાઈપ 2 ની, બરાબર. તો ઘાતાંકીય દાખલાઓ માટે ની આપણે થોડીક ચર્ચા કરી લઈએ કે એમાં આપણે કઈ રીતે આગળ વધવાના છીએ. ઓકે, અને એના સૂત્રો લખાવી દઉં પહેલા, એટલે તમે એ લખતા થઈ જાઓ. તો ટાઈપ 2 એમાં એક જ સૂત્ર ખાસ વાપરવાનું છે, ઘાતાંકીય વિધેય માટે સરવાળાનું લક્ષ, લિમિટ ઓફ સમ. તો એની અંદર નોટ Sn is equal to a plus ar plus ar square up to ar raised to n minus 1. તો Sn is equal to લખાય a કૌંસમાં r raised to n minus 1 upon r minus 1 or a કૌંસમાં 1 minus r raised to n upon 1 minus r mod r greater than 1, બરાબર. અને બીજા લિમિટના જે સૂત્રો વપરાશે એને યાદ કરાવી દઉં. લિમિટ અહીંયા h માં જ લઉં, h ટેન્ડ્સ ટુ 0, a રેઝ ટુ h -1 upon h
ઇઝ ઇક્વલ ટુ ln a અને લિમિટ h ટેન્ડ્સ ટુ 0 e રેસ ટુ h માઇનસ 1 અપોન h તો ln e અને એનો જવાબ થઈ જાય 1. આટલા સૂત્રો તમારે આમાં ઉપયોગમાં આવવાના છે. જરાક ધ્યાનથી એને સમજી લ્યો, પછી આપણે એના એક્ઝામ્પલ તરફ જઈએ. આગળનું લખાણ યથાવત રહેશે, બરાબર. એટલે હવે કદાચ હું ઓછું લખી નાખું તો પણ તમારે કમ્પ્લીટ હું બોલું એટલે લખવાનું છે. અને એક બે એક્ઝામ્પલ આપણે ઘાતાંકીયના પણ જોઈ લઈએ, જેથી કરીને ઘાતાંકીય વિધેય કઈ રીતે સોલ્વ થાય એ આપણને ખ્યાલ આવે, બરાબર. ચાલો, તો એના માટેના એક્ઝામ્પલની વાત કરું છું. નેક્સ્ટ એક્ઝામ્પલ લઈએ આપણે. i બરાબર ઇન્ટિગ્રેશન 1 to 2 3 dx. હવે ઘાતાંકીય વિધેય હોય ત્યારે તમારી વ્યાખ્યાને તમારે એચમાં બદલવાની. શામાં બદલવાની? એચમાં. અને ક્યાં ક્યાં ફેરફાર કરવાનો એ પણ તમને સમજાવી દઈશ, બરાબર. તો લખો પહેલું સ્ટેપ. f એ 1 to 2 માં સતત છે. અંતરાલ 1 to 2 ના n ઉપઅંતરાલોમાં વિભાજન કરતા પ્રત્યેક ઉપ અંતરાલની લંબાઈ બરાબર એ રીતે શોધો, બરાબર. હું તમારા માટે અહીંથી પહેલું વિધાન, બીજું વિધાન હું સીધું જે લખાણ આગળનું છે એમને h બરાબર b માઇનસ a અપોન n બરાબર 2 માઇનસ 1 અપોન n 1/n. અહીંયા આવી ગયો છો. ઉપરની લીટી યથાવત છે, બરાબર. અહીંયાથી તમારે ઘાતાંકીય વિધેય હોય તો શું કરવાનું? નેશનલ હાઈવે NH મેળવવાનું. h બરાબર 1 અપોન n તો NH બરાબર 1. આની જરૂર પડશે પહેલી વસ્તુ, બરાબર. એના પછી ત્રીજા મુદ્દામાં f ઓફ x બરાબર તમારી પાસે 3 x છે. f ઓફ a પ્લસ IH a બરાબર 1 છે બેટા અહીંયા, એટલે 1 પ્લસ IH બરાબર 3 પ્લસ IH બરાબર 3 into 3 IH. આવી રીતે, બરાબર. તો આ ગણતરી. હવે આપણી સૂત્રવાળી ગણતરી તરફ જશું. આગળનું લખાણ મેં તમને કીધું છે સતત વાળું ઉપઅંતરાલની લંબાઈ વાળું. તો અહીંયા આપણી પાસે છે 1 to 2 3 dx બરાબર લિમિટ. અહીંયા તમારે h ટેન્ડ્સ ટુ 0 વાળું સૂત્ર વાપરવાનું જ્યારે ઘાતાંકીય વિધેય હોય ત્યારે. તો આપણને ખબર છે કે n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી તો h ટેન્ડ્સ ટુ 0 h f ઓફ a પ્લસ IH બરાબર લિમિટ h ટેન્ડ્સ ટુ 0 h f ઓફ 1 પ્લસ IH બરાબર લિમિટ h ટેન્ડ્સ ટુ 0 h અહીંયા સિગ્મા આવે i ઇઝ ઇક્વલ ટુ 1 to n બરાબર. અને આગળ સિગ્મા i ઇઝ ઇક્વલ ટુ 1 to n f ઓફ 1 પ્લસ IH તો સિગ્મા i ઇઝ ઇક્વલ ટુ 1 to n 3 into 3IH. હવે આ 3 તો અહીંયા બહાર આવી જશે અને આ એક સિગ્મામાં 1 2 મૂકો એટલે જુઓ અહીંથી જોજો h ટેન્ડ્સ ટુ 0 અહીંયા થઈ ગયા 3h કૌંસમાં. શું થઈ ગયું અહીંથી? જો પહેલું પદ બહાર આવી ગયું એટલે આપણે કાઢી નાખ્યું 3h 3 2h 3 3h અપ ટુ 3 nh. અને આના માટે લિમિટ h ટેન્ડ્સ ટુ 0 આ 3h કૌંસમાં પહેલું પદ 3h એટલે a r પણ કેટલો થશે 3h જ તે અને nમું પદ આવશે એટલે અહીંયા શું લખવાનું? પહેલું પદ કૌંસમાં લાસ્ટ ટર્મ -1 અપોન r એટલે શું હતું? r એટલે જો 3 અપોન 3h એટલે 3h એટલે અહીંયા આવશે 3h -1. હવે અહીંયા છેદમાં h હોય તો આ જે છે અંશમાં છે એ છેદના છેદમાં લખાય અને લિમિટ તો પછી બંનેને લાગે એટલે લિમિટ h ટેન્ડ્સ ટુ 0 આ 3h એમનેમ છે
બરાબર, કૌંસમાં NH એટલે 1 એટલે આ થઈ ગયું 3 - 1 અપોન અહીંયા શું લખાશે 3H - 1 અપોન H. H ટેન્ડ્સ ટુ 0 લિમિટ અહીંયા મૂકી દેવાય એટલે 1 થઈ ગયું અને 3H - 1 અપોન H એટલે ln 3 લખાશે. તો આ વચ્ચે 3 કૌંસમાં અહીંયા વચ્ચે 1 અહીંયા વચ્ચે 2 અને છેદ થશે ln 3 એટલે આ જવાબ આવશે 6 અપોન ln 3. અહીંથી તમારું એટલું કેલ્ક્યુલેશન સૂત્ર પ્રમાણે તમને આવડવું જોઈએ. હવે આવી જ રીતે અહીંયા હું e⁻x કરી દઉં તો e⁻x માં આવશે, બરાબર, જે તમને હજુ પણ આવડી શકે છે. હજી એક એક્ઝામ્પલ લઉં અને એમાં ભેગું લઉં, બે ઘાતાંકીય અને બીજગણિત બંનેને ભેગા લઈ લઉં અને તમને સમજાવવાનો પ્રયત્ન કરું કે ભાઈ કઈ રીતના એ એક્ઝામ્પલ આવી શકે. લખી દઉં અહીંયા, તો જોજો જરાક, પછી તમે લખવાનું શરૂઆત કરી દો. એક્ઝામ્પલ નંબર નેક્સ્ટ જે આવતો હોય તે i બરાબર સરવાળાના લક્ષ તરીકે જ મેળવવાનું છે તમારે 0 થી 2 e⁻x - x dx. હવે જ્યારે અહીંયા બંને ભેગા છે તો એને કઈ રીતે મેળવશું? ચલો લખો પહેલા. ઓપન ક્લોઝ ઇન્ટરવલ 0 થી 2 માં f એ સતત વિધેય છે. એના પછી અંતરાલ 0 થી 2 ના n સમાન ઉપઅંતરાલમાં વિભાજન કરતા પ્રત્યેક ઉપઅંતરાલની લંબાઈ બરાબર શું લખશો? તો પ્રત્યેક ઉપઅંતરાલની લંબાઈ બે લીટી તમારી પાસે લખેલી હોવી જોઈએ. h બરાબર b - a અપોન n બરાબર 2/n. હવે જો અહીંયા બે જરૂર પડશે, h બરાબર 2/n તથા nh બરાબર 2. ઘાતાંકીય વિધેયમાં આનો ઉપયોગ થશે અને સાદું વિધેય છે, બીજગણિતીય વિધેય છે, એમાં આનો ઉપયોગ થશે, બરાબર. અને એના પછી f વાળી વાત કરીએ તો f ઓફ x બરાબર આપણી પાસે છે e⁻x - x. તો f ઓફ a એટલે 0 છે, અહીંયા લખું f ઓફ a પ્લસ ih ઇઝ ઇક્વલ ટુ f ઓફ ih બરાબર e⁻ih - ih. હવે આપણો એક્ઝામ્પલની ગણતરીની શરૂઆત શું આવશે? તો કે આગળ વધીએ. આમાં ઇન્ટિગ્રેશન શું હતું આપણી પાસે? 0 થી 2 e⁻x - x dx બરાબર લિમિટ, અહીંયા હું પહેલી મેઇન વ્યાખ્યા લખું પછી બે ભાગ પાડી દઈશ. n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી h સિગ્મા i ઇઝ ઇક્વલ ટુ 1 to n f ઓફ a પ્લસ ih બરાબર લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી h સિગ્મા i ઇઝ ઇક્વલ ટુ 1 to n f ઓફ ih બરાબર લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી h સિગ્મા i ઇઝ ઇક્વલ ટુ 1 to n e⁻ ih માઇનસ ih. હવે બે ભાગ પાડીએ ત્યારે આપણે e⁻ વાળું જે છે એમાં લિમિટ અહીંયા હું કરી નાખીશ h ટેન્ડ્સ ટુ 0 h સિગ્મા i ઇઝ ઇક્વલ ટુ 1 to n e⁻ih માઇનસ અહીંયા હું રાખીશ લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી તમારી બધાની ગણતરીની સરળતા માટે. અને આગળ અહીંયા h છે એટલે અહીંયા થઈ જશે આ -h² અને i બરાબર. હવે આપણે અહીંયા સૂત્ર વાપરીએ તો સૂત્રની અંદર લિમિટ h ટેન્ડ્સ ટુ 0 આ h અહીંયા આવી જશે e⁻h e⁻2h e⁻3h અપ ટુ e⁻nh માઇનસ લિમિટ h ટેન્ડ્સ ટુ 0 આ h² એને h² એટલે h ની વેલ્યુ જો ત્યારે 4 અપોન n², અહીંયા આવશે n + 1/2. હવે અહીંથી આપણે સૂત્ર તરફ જશું તો લિમિટ
h ટેન્ડ્સ ટુ 0, અહીંયા h e રેસ ટુ h e રેસ ટુ nh માઇનસ 1 સૂત્ર વાપરીએ છીએ, અહીંયા e રેસ ટુ h માઇનસ 1 માઇનસ અહીંયા h ટેન્ડ્સ ટુ 0 ને યુઝ કરીએ, અહીંયા n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી, બંને સેમ છે, n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી તો h ટેન્ડ્સ ટુ 0 થાય, બરાબર. તો અહીંયા લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી. હવે જુઓ આમાંથી n કોમન કાઢીએ એટલે અહીંયા કેન્સલ થઈ જાય ને, અહીંયા 2 જ વધે ખાલી, એટલે 2 કૌંસમાં 1 ઇન્ટુ 1 પ્લસ 1 અપોન n. આ h અહીંયા નીચે આવશે એટલે આપણને મળશે લિમિટ h ટેન્ડ્સ ટુ 0 e રેસ ટુ h nh ઇઝ ઇક્વલ ટુ 2 એટલે e સ્ક્વેર માઇનસ 1 અપોન e રેસ ટુ h માઇનસ 1 અપોન h માઇનસ આમાં લિમિટ મૂકી દઈએ તો આ થઈ ગયું 0, 1 અપોન n 0, 1 ઇન્ટુ 1 1 અને 2 એટલે આનો જવાબ થઈ ગયો 2. હવે આ જવાબ 1 થઈ જશે, અહીંયા 0 મૂકો એટલે 1 થશે, એટલે અહીંયા આવશે e સ્ક્વેર માઇનસ 1 માઇનસ 2, ટોટલ જવાબ આવી ગયો તમારો e સ્ક્વેર માઇનસ 3. હવે તમે આને કેલ્ક્યુલેટ કરો તો e રેસ ટુ x નું e રેસ ટુ x એટલે e સ્ક્વેર માઇનસ x નું x સ્ક્વેર બાય 2, બરાબર. એટલે અહીંયા માઇનસ 1 અને આનું માઇનસ 1 થશે, આનું 4 બાય 2 એટલે 2 થશે, એટલે માઇનસ 1 માઇનસ 2 જવાબ આવી ગયો e સ્ક્વેર માઇનસ 3. તો આ રીતે આપણે આપણા જે એક્ઝામ્પલ છે એને ઘાતાંકીય વિધેય માટે પણ ગણી શકીએ છીએ, બરાબર. આના પછી ત્રિકોણમિતીય વિધેયનો કોઈ દાખલો આવે તો પણ આપણે એને કઈ રીતે ગણવો જોઈએ એની પણ આપણે અત્યારે ચર્ચા અહીંયા કરી લેશું. તો ત્રિકોણમિતીય વિધેય માટે ટાઈપ 3, બરાબર. ત્રિકોણમિતીય વિધેયને આપણે કેવી રીતે સોલ્વ કરીએ એની હું અહીંયા તમારી સાથે ચર્ચા કરીશ, પણ એ પહેલાં એમાં આપણે સૂત્રો કયા વપરાય છે એની પણ આપણે વાત કરશું, બરાબર. અને એના એક્ઝામ્પલ ગણવાનો પણ પ્રયત્ન આપણે અહીંયા કરીએ જેથી કરીને ખ્યાલ આવે કે આપણે કેવી રીતે એને ગણી શકીએ છીએ. ચાલો તો ટાઈપ 3 આપણા માટે ત્રિકોણમિતિમાં સાઇન અને કોસ. ત્રિકોણમિતીય વિધેય માટે સરવાળાનું લક્ષ તરીકે નિયત સંકલિત. એમાં નોટ લઈએ પહેલા તો નોટની અંદર નંબર 1 કે h ઇઝ નોટ ઇક્વલ ટુ 2n પાઈ, તો Sn ઇઝ ઇક્વલ ટુ સિગ્મા i ઇઝ ઇક્વલ ટુ 1 to n સાઇન a પ્લસ ih. આનું અમારે સૂત્ર ત્રિકોણમિતિમાં આવી ગયું છે કે cos a પ્લસ h બાય 2 માઇનસ cos a પ્લસ nh પ્લસ h બાય 2 અપોન 2 સાઇન h બાય 2. હવે આ સૂત્ર કેમ આવે તો સિમ્પલ છે, અહીંયા 1 મૂકવું એટલે a પ્લસ h, પછી a પ્લસ 2h, a પ્લસ 3h અપ ટુ a પ્લસ nh. અંશ અને છેદને 2 સાઇન h બાય 2 વડે ભાગાકાર કરીએ એટલે 2ss ના સૂત્રો બને, અને 2ss એટલે c માઇનસ c, બરાબર. પહેલા માઇનસ પછી પ્લસ, અને એ પ્રમાણે તમારું આ સૂત્ર આવે એટલે તમને ઝડપથી યાદ રહે કે સાઇન આવશે તો બંને કોસ આવશે, a પ્લસ h બાય 2, a પ્લસ h બાય 2 પ્લસ nh અહીંયા વધારાનું છેલ્લે આવશે. હવે આમાં આપણે કોસ માટેની વાત કરીએ તો Sn ઇઝ ઇક્વલ ટુ સિગ્મા i ઇઝ ઇક્વલ ટુ 1 to n cos a પ્લસ i 2cs શું બનશે c માઇનસ c એટલે s માઇનસ s, બરાબર. એટલે અહીંયા સાઇન અને આ થીટા છે અહીંયા મળી જશે તમને, એટલે a પ્લસ nh પ્લસ h બાય 2 માઇનસ સાઇન a પ્લસ h બાય 2 અપોન આ તો એમને જ રહેશે 2 સાઇન h બાય 2. હવે આપણે વાત કરીએ કે જો h બરાબર 2n પાઈ હોય
2n આ બધું ત્રિકોણમિતિમાં આવી ગયું છે. હું તમને ફરીથી ખાલી યાદ કરાવું છું. તો સિગ્મા I is equal to 1 to n sin a plus ih is equal to n sin a અને I is equal to 1 to n cos a plus ih is equal to n cos a. બાકીનું બધું તમારા પદ કેન્સલ થશે અને એ તમે સમજી શકો છો. સાબિતીની બેટા અહીંયા જરૂર નથી. તો હવે આપણે ત્રિકોણમિતિનો એક્ઝામ્પલ સોલ્વ કરવો છે તમારે, તો એને કઈ રીતે ગણશું આમાં એ આપણે જોઈએ. તો અહીંયા હું એક્ઝામ્પલ લઉં, એક સાઇનનો લઈ લઉં, બાકીના તમે ગણી શકો છો. I બરાબર a to b sin x dx. sin x નું સંકલન શું આવશે? માઇનસ કોસ એક્સ, એટલે માઇનસ કોસ બી, માઇનસ માઇનસ પ્લસ કોસ એ, એટલે આનો જવાબ આવશે કોસ એ માઇનસ કોસ બી. કોસ એ માઇનસ કોસ બી. પણ આપણે સરવાળાના લક્ષ તરીકે ગણવું છે, તો એના માટે સૌથી પહેલું તમારું જે છે એમને જ લેવાનું છે કે એ થી બીમાં સતત છે. એના પછી ઉપઅંતરાલોમાં વિભાજન કરતાં સીધું h ઇઝ ઇક્વલ ટુ અહીંયા શું આવી જશે? b માઇનસ a અપોન n. બરાબર. તો અહીંયા તમે જુઓ, હવે આમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે અહીંયા આપણે b બરાબર શું લખી શકીએ? a પ્લસ nh, a પ્લસ nh, b ઇઝ ઇક્વલ ટુ, એટલે કે a પ્લસ nh ઇઝ ઇક્વલ ટુ b લખાય. બરાબર. અને એના પછી આપણી પાસે જે વિધેય છે f ઓફ x, બરાબર, એની વાત કરીએ તો f ઓફ x બરાબર આપણી પાસે છે sin x. તો f ઓફ a પ્લસ ih બરાબર લખાશે sin a પ્લસ ih. હવે આપણે વ્યાખ્યા તરફ જતા રહીએ, કેમ કે એમાં આપણે સીધું સૂત્ર યુઝ કરવું પડશે. એટલે ઇન્ટિગ્રેશન નેક્સ્ટ સ્ટેપમાં a ટુ b sin x dx બરાબર શું લખાશે? તો લિમિટ અહીંયા પણ આપણે h ટેન્ડ્સ ટુ 0 રાખશું. બરાબર. h સિગ્મા I ઇઝ ઇક્વલ ટુ 1 ટુ n f ઓફ a પ્લસ ih. બરાબર. અહીંયા શું લખાશે? તો કે લિમિટ h ટેન્ડ્સ ટુ 0 h સિગ્મા I ઇઝ ઇક્વલ ટુ 1 ટુ n સાઇન a પ્લસ ih. હવે સાઇનનું સૂત્ર આવ્યું તો કોસમાં જવાબ છે, કોસનું સૂત્ર હોય તો સાઇનમાં જવાબ છે. બરાબર. એટલે અહીંયા આપણે લિમિટ h ટેન્ડ્સ ટુ 0 h કૌંસમાં શું કરશું આપણે? તો કે સાઇન a પ્લસ h નું સૂત્ર શું આવશે? કોસ a પ્લસ h બાય 2 માઇનસ કોસ a પ્લસ nh પ્લસ h બાય 2 અપોન 2 સાઇન h બાય 2. હવે જોજો અહીંયા આ h ને અહીંયા નીચે લઈ જાઓ તો આ 2 છે એના છેદમાં લખાય, એટલે આને આમ લખાશે જુઓ. અને a પ્લસ nh બરાબર શું લખાશે? b. તો લિમિટ h ટેન્ડ્સ ટુ 0, અહીંયા આવી ગયું કોસ a પ્લસ h બાય 2 માઇનસ કોસ b પ્લસ h બાય 2 અપોન સાઇન h બાય 2. આ h નીચે આવ્યા અને આના 2 એની નીચે આવ્યા. આ શું થઈ ગયું જુઓ? h ટેન્ડ્સ ટુ 0, h બાય 2 એટલે આ 1, અને આમાં મૂકો અહીંયા એટલે આ 0 0, એટલે જવાબ શું આવી ગયો તમારો? cos a માઇનસ cos b. અને આ તમારો આન્સર થઈ જશે. આરામથી તમે આને ગણી શકો એ પ્રમાણે. અહીંયા હંમેશા સૂત્ર બનશે, અહીંયા તમારે a પ્લસ nh ની કિંમત મૂકવાની છે b ના સ્વરૂપમાં, આમાં વધારાનું એ આવશે. હજુ એક આપણે કોસનો દાખલો લઈ લઈએ અહીંયા, અને એમાં લિમિટ પણ એ રીતના લઈ લઈએ. બરાબર. ચાલો અહીંયા sin x ની જગ્યાએ a ને b લીધી હતી, એના બદલે આપણે અલગ લિમિટ લઈએ તો થોડુંક તમને સમજવામાં સરળ રહે. અને કોસનો એક્ઝામ્પલ વાત કરીએ આપણે. કોસનું સંકલિત આવશે સાઇનમાં. બરાબર. અને જવાબ આપણે પહેલા નક્કી કરી રાખશું, પછી ગણતરીની મદદથી એ જવાબને લાવવાનો પ્રયત્ન કરશું. બરાબર. ઓકે. તો અહીંયા આપણે વાત કરીએ I બરાબર 0 થી પાઈ બાય 2 cos x dx. તો 0 થી પાઈ બાય 2 માં સતત છે, કોસનો સાઇન થશે sin પાઈ બાય 2 એટલે 1, cos 0 એ માઇનસ થશે. બરાબર.
એટલે સાઇન 0 થઈ જશે. સાઇન 0 0 એટલે જવાબ 1 આવશે. જોઈએ આપણે. વી વિલ ચેક ઇટ. સતત વાળું પછી અહીંયા બીજું, અહીંયા તમારે h બરાબર b માઇનસ a અપોન n, b એટલે π/2 માઇનસ 0 અપોન n, એનો અર્થ કે nh બરાબર અહીંયા π/2. એ તો 0 થઈ ગયું છે. એ બરાબર શું થઈ ગયું છે અહીંયા 0. પહેલામાં a હતું બરાબર. અહીંયા ખાસ તમારે લખવું હોય તો લખી નાખજો. a બરાબર 0 છે, b બરાબર π/2 છે. ઓકે. એના પછી f ઓફ x બરાબર cos x. તો f ઓફ a એટલે 0 છે એટલે i h જ આવશે ને ખાલી. a બરાબર 0 છે, ખાસ ધ્યાન રાખજો. એટલે i h બરાબર cos i h. એના પછી આપણે સૂત્ર વાપરશું અહીંયા 0 થી π/2 cos x dx બરાબર લિમિટ h ટેન્ડ્સ ટુ 0 h સિગ્મા i is equal to 1 to n f of a plus ih બરાબર લિમિટ h ટેન્ડ્સ ટુ 0 h સિગ્મા i is equal to 1 to n cos ih. હવે ખાસ સૂત્ર વાપરવામાં ધ્યાન રાખવાનું. is equal to લિમિટ h ટેન્ડ્સ ટુ 0 h કૌંસમાં cos આવ્યું એટલે sin આવશે. એટલે sin શું આવશે તો કે a પ્લસ nh પ્લસ h/2. a એટલે 0 છે એટલે nh પ્લસ h/2 માઇનસ sin a પ્લસ h/2 ની જગ્યાએ અહીંયા ખાલી આવશે h/2 અપોન sin 2 sin h/2. આ h પાછા નીચે આવશે અને /2 થઈ જશે. nh બરાબર અહીંયા લખાશે π/2 બરાબર. તો લિમિટ h ટેન્ડ્સ ટુ 0 અહીંયા આવી ગયું sin π/2 પ્લસ h/2 માઇનસ sin h/2 અપોન sin h/2 અપોન h/2. આની લિમિટ 0, અહીંયા 0 0 વધ્યું શું તો કે sin π/2 માઇનસ sin 0. sin π/2 એટલે 1, sin 0 એટલે 0. તો i બરાબર આન્સર આવશે 1. હવે આનું નાનું 0 થી π/2 માં ટૂંકી રીત છે જ તે કે ક્ષેત્રફળ 1 થાય એક ભાગ એટલે બરાબર. ડાયરેક્ટ એ શોધી શકાય. પણ આ સરવાળાના લક્ષ તરીકે જો તમારે ટોપિક હોય લખવાનું હોય તો આટલું ગણવું પડે. પરંતુ JEE અને જી એડવાન્સમાં આ લેવલના એક્ઝામ્પલ નથી આવતા. આ તો તમારા બોર્ડ લેવલના અને ટેક્સ્ટબુક લેવલના એક્ઝામ્પલ હતા તમારી પ્રેક્ટિસ માટે અને તમને ખાસ કરીને આ સૂત્ર આવડે એ માટે. હવે આપણે આ સૂત્રનું રિફોર્મ કરીને શ્રેણીઓ આપી હોય એને કઈ રીતે ગોઠવવાના એનો એક લેક્ચર આપણે લેવાના છીએ. અને એ લેક્ચરના આધારે તમને ખબર પડશે કે આ સરવાળાના લક્ષ તરીકેના નિયત સંકલનમાં કેવી રીતે આપણે એક્ઝામ્પલ ગણી શકીએ છીએ. તો આજે હું અહીંયા સુધી રાખું છું. વિરામ લઈશ. ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.